ભાવનગરમાં સમાજ સેવાના એક નવા અભિગમ સાથે ચાલતું સેવાકીય ગ્રુપ. ભાવનગરમાં દર વર્ષે દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે સેવક ગ્રુપ દ્વારા ફટાકડાનો સ્ટોલ નાખવામાં આવે છે. આ સ્ટોરમાં નજીવા નફાથી ફટાકડાનું વેચાણ કરવામાં આવે છે અને આ ગ્રુપ એક ઉદ્દેશ્યને લઈને આગળ વધી રહ્યું છે. ફટાકડાના વેચાણથી જે કંઈ નફો મળે છે તે સેવક ગ્રુપ સંચાલક વિપુલભાઈના કહેવા મુજબ આ સંસ્થા નિરાધાર બાળકોને ભોજન પૂરું પાડવું, મા બાપ વગરના દીકરા દીકરીઓની સ્કૂલને ફી આપવી તથા જે દીકરીઓના મા બાપ ન હોય તેનું કરિયાવર આપવું વગેરે અને સામાજિક કાર્ય કરતી આ સંસ્થા કોઈ પાસેથી મદદ લેતી નથી. સેવા ગ્રુપના લોકો અલગ અલગ તહેવારમાં અલગ અલગ ચીજ વસ્તુઓના સ્ટોલ નાખી અને તેના નજીવા નફાથી પોતાનો ઉદ્દેશ્ય પૂરો પાડે છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ગુજરાત ક્રાઇમ ન્યૂઝ, ભાવનગર. સેવક ગ્રુપ કુંડબીવાડ ભાવનગરની અંદર અમે કાર્ય કરીએ છીએ. ફટાકડાનું વેચાણ કરી અને એનો તમામ નફો મા બાપ વગરના દીકરા દીકરીઓની પાછળ અને સરકારી સ્કૂલની અંદર જ્યાં સરકાર અટકે છે ત્યાંથી કામ કરવાનું અમે કાર્ય કરીએ છીએ. ખાસ તો અમારો મોટો એ છે કે એક પણ દીકરી મધ્યાહન ભોજનની અંદર પગ ઉપર બેસીને રોટલી રાખી અને મધ્યાહન ભોજન ન કરતી હોવી જોઈએ. કાં તો એક વાટકી એડ કરી દઈએ અથવા તો 3 ખાનાની એક ડીશ એડ કરી દઈએ. જે અમે છેલ્લા 9 વર્ષથી કાર્ય કરીએ છીએ. ગયા વર્ષે અમે 10,000 ચોપડાઓનું વિતરણ કર્યું હતું, જેની અંદરથી ફક્ત 600થી 700 જેવી દીકરીઓ બાપ વગરની હતી જેને ફ્રીમાં, અને એક પણ જાહેરાત લીધી નથી. અમે એક પણ વ્યક્તિની પાસેથી ડોનેશન ક્યારેય લેતા નથી અને લેશું પણ નહીં, અને કોઈ સંસ્થાને અમે ડોનેશન દેતા પણ નથી. અમારો આ સંપૂર્ણ નફો આ જ કાર્યની અંદર વપરાય છે અને એની અંદર તમામ સમાજના જરૂરિયાતમંદ વ્યક્તિઓ અને વિદ્યાર્થીઓને અમે ધ્યાનમાં રાખીએ છીએ. અમે બેટર ધેન બેસ્ટ શું કરી શકીએ એની વિશેની વાત છે. અમારો એક મોટો છે કે અમે પથ્થરના ચણતરમાં નહીં પણ માનવીના ઘડતરની અંદર અમારો નફાનો ઉપયોગ કરીએ છીએ. જ્યાં ફોટાઓ ફક્ત તલસ્પર્શી રૂપે એમનો એક પુરાવો છે. આભાર.